મેળામાં આપણે પાડતો હતો. હા એ હીરો કુબડને મેડમ નજીક ને બે ભેળા મેં તમે પેક કરીને આવે ખબર તને ખબર ને મને ખબર છે. હા તને ખબર હોય આખા ગામની. શું ગામનો સરપંચ રહી છે કે મને બધી ખબર હોય એમ. ક્યાં પોમો બન્યો તો સરપંચ? સરપંચ તો હું 18-19 વેચવા બન્યો. ખાલી 2 વર્ષ બાકી રહી છે. મારા હારે કલેક્ટર આવ્યો કે મને ઉછળી જતું જોવા ને પગ ભાજી જતું જોવા ને પેલો કે ચાઇના છો જેલો દેખાતો ને એટલે બધું બેન થઈ જતો લ્યા ઓં કદી ઓલા તું કાઢી લ્યા ઉપર ચેક કરું. એટલે તું હવે તો તું લ્યા કલેક્ટર આવે કોણ છે મેં તો પેલા થોચી અને ગાડી હોય થોચી બામ ફલાજો બધા હે પેલો બાવળિયામ જેમ પડ્યો બાવળિયામ પડ્યો કે તું જોવા ને કલેક્ટર આમ કે ચાઇના છે પછી મેં જોવા વાહણા ગામનો સરપંચ લ્યા મને શું કી ખબર થોડી કે આવી રીતે રસ્તા ઉપર છે હેડો તો કીધું તારા ભાઈ આ ગ્રાન્ટ પાસ કરીને એટલે હું આ રસ્તા ઉપર હેડ્યો પાછો એટલે મને કે વળી કે રસ્તા ઉપર છે હેડ્યો એટલે મારું હારું ખબર નહીં કે રસ્તા ઉપર ગામવાળા ના હેડી તો વિદેશવાળા હેડવા આવી. હા એ વાત છે. મને તો દાડે પકડીને મને પોલીસ થાણામાં લઈ ગયા. પેલા તો દવાખાનામાં હારે પાત્રો કરીને ગાલો પછી શીલા ખોજી ગાલ્યા ના હોય શીલા હરિયાણ કટકા લે પેલા વેલ્ડિંગ વાળા મારે હારે વેલ્ડિંગ કરી પૂરું હોય એટલે તું ખોટું માગીશ મેં જોયું બગર બાકી વાત નહીં પતારી ફેરવે તો બોલે બિલ્ડિંગ કરી પૂરું મેં ભૂતો પતો પેલા ડૉક્ટરને કીધું એટલે મારે તો નીચી રહ્યું હું તો જોઈ નથી પછી આપણા ગામમાં આવ્યો આ તો ગામમાં આવીને બધા કે તું તો કે સરપંચમાં નેહરી ગયો કીધું ભલે હું સરપંચમાં નેહરી ગયો પણ આખું ગામ બહાર ના કાઢો ને તો કીધું આ નાથો નહીં. પછી હા તમે મને ઓળખ્યો નહીં હજી ઓળખ્યો લા ગામના સરપંચ ને કોણ ના ઓળખે હજી તો નજીમ તો આખો બધે બ્લોક નો ખાવા આખી બના કોઠો નદી બ્લોક એમ બ્લોક કરી હું નજીમ તારા પાયે હજી તો મારે તારા સભ્યમ સીટ લાવવાની છે. મોદી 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 કરી કરીને મારું હારું ગળી બેસી ગયું પણ મોદી મારો હારો સીટ આલે એમ નહીં. મેં કીધું મને સીટ નહીં આલે તો કહો હતો નહીં પણ હારું તમે નજીમથી પોણી ચોથી જવા દો. તું જોવે તો મેં તો એમ ગલે પેલે શું કહ્યું 50 ટન રેતી ઉતરીને આડો પુલ બધાઈ દીધો પોણી વળ્યું ગામમાં. પછી ગામવાળા કે ના થઈ કે તમે આ ખૂબ ખોટું કર્યું તો કીધું મારું હારું પેલા વોટ લેવા આવે ત્યારે બીજેપી કોંગ્રેસ આમ આદમી પાર્ટી એટલે તો અમે શું હોય થોડીક ખાશો આદમી પાદમી કરતા હોય એટલે તું હસ મત કરતી તું તારું આ તો બાયલું છે હારું પછી જે આગળ મેં કીધું તમારે ભલાઈ કરીને ગમે તે કરતા હોય ગામમાં જો આબુ હોય તો કશું ચાલશે નહીં. મફા હે तो जिंदगी है तो मफा है ऐसे नारे लगाओ तो बड़ा मजा आए. મેં આમ તો કીધું હા પાછું થોડું હિન્દી તો મને આવડે મેં ભીતેલો એટલે મારું સારું ભૂલી જતું લે. મેં કીધું પછી તો મને તારા જપ્પે સીટ આલજો તો મેં કીધું એનું બધું ચીજે બી મારા ખર્ચે કીધું બધું કઢાઈ નાખશું. પછી તો શું વિજયભાઈ રૂપાણીને ઉછળી દીધા. કીધું વિજયભાઈ રૂપાણી ના જોઈએ તમે ઉછળી જજો. કીધું મોદી કીધું તું પેલા રૂપાણી ઉછળજી રૂપાણી તો હતા સીટમાં દેખાય છે ના દેખાય એટલે કીધું મારે પેલા પોપોભાઈ મારે પેલા ભણતા ને પોપોભાઈ પટેલ ચૌધરી ભૂને મોહ ભૂલી ગયો. હા ભૂપેન્દ્રભાઈ પટેલ લે ને પેલા હા પટેલ અરે અમે કીધું ભૂપેન્દ્રભાઈ પટેલ ને અહીંયા બિહારી જાય મારે ભાઈ કીધું આપણે સારું ગુજરાતને ભાડું કાઢવું પડી જાય. કીધું તારા સભ્ય બનાવે ને તો ગમ ડિસ્સા બિસ્સામાં ચાલે. સારું ગુજરાતને આગળ ક્યાંથી અભાડું તમારે જેવી ઉભેટું હોય ને મારે મોદી પૂદી મળવા જવાનું હોય ને અમે મારે અંગ્રેજી શીખવું પડે તારું હાથે લોઠા થઈ ગયો લે. પહેલા હિન્દી સરખું શીખ પછી ઇંગ્લિશ ની એટલે મેં કીધું મારે કીધું ભણવું નહીં લે મારે કીધું તારે જપે ભણવું હોય. મોદીને કીધું મને સીટ હાલતો જ કે ને કે આપણે તો કીધું સરકાર બરકાર બધું ઉડી ગયા. આખો જેક અમેરિકાનો આપણા પાસે છે. હમણાં પાકિસ્તાનનું યુદ્ધ છે ને તો મોદી મારે ઘેર આવ્યો હતો પછી કે પાડાનો દૂધનો ચા લ્યા. પાડા દૂધનો ચા ક્યાં નીકળ્યો? પેલો અમરા નહીં ને પાડો પાડો દૂધ આને વળી
અલ્યા શું બધું હાલે આ તો અલ્યા બે દૂધા ને લઈ જે હાલતું હોય તું બોલ મત કર લે હું બોલતો જ તાર વસમાં બોલ ના કરવાનું ઓય હું તને શું કહો તારે મારે તો તારા સભ્યમ તો સીટ મળી ના હારી નરેન્દ્રભાઈ મોદી મેં કીધું તમે ભલે મને તારા સભ્યમ સીટ ના હાલી પણ મેં શું કીધું એમ ખબર કીધું વાહણા ગામમાં એકે ઓબો રે ને ઓબો તો મને કહી દેજો અને પછી તો તમે હોબળો તો ખરા પેલો અમરો વળી કે તને તો તારા સભ્યમ છું તને કે ગામની બહાર કાઢવો છે અલે આમરાની વાત નત કરી અલે આમરો માર દુશ્મન છે અમરો પામરો તો હારાનો મારીનો હોય તને શી ખબર અમરા તો પટાઈ નોસ ને એની કહાની પૂરી થાય અલે આ તું શું હમણે તારે કાલ કે એમ જ મળે તો એટલે બેડું દે ક્ષેત્રમાં શું પછી યાર મફલાને કાપ કરે એટલે મફલાને કીધું અમાર હોમ મત તું કરી લે તો મારું મોને ના લે મને મારવા ઢૂચ્યું તું મેં તો ભો પડી ગયો કીધું અમે તારા સભ્યની સીટ મળતી રહી પણ બધો પડી ગયો કીધું બાફડા હજુ બધું પડી જ વાળવાનું જોવા જડે અહીંયા પડી જ વાળવાનું અને અમે અમરાન તો હવે તો બુકાય વગર છોડવાના એ તો કીધું છે કે તને ગોમની બહાર કરવાથી એમ તો તું જો ખાલી હજી તો ગોમની બહાર નહીં એમ તો વાહન આખો દેશથી બહાર કરી નાખું દુનિયાની બહાર કરવા નાખવાનું છે એ તો મારો હારો અમે કરતા ને આખા ગામમાં વિરોધ કલાવી છે સાચી વાત છે અમે એમ તો એક દાડો પીડાવું કે ભલે જેલમાં 2 વર્ષ જવું પડે એ જ ને ભેગો મુયા આવ્યું તમારે કોઈ નથી આવું તમારે કોઈ નથી આવું તમે અહીંયા ખીચડી બટાટાની શાક ખી ના ખાઈ ગયો તમે જઈને એટલે ખાલી મારું હારું રેગણું બધો 15 દાડો રહ્યો તો કીધું મને તો છોડી મેળ્યો કીધું રાખવા તો રાખ જો આપણું સેટિંગ આમ નહીં હું તો અહીંયા શું કરું ખબર ખુલ્લે હા મેન શર્ટ કાઢીને હેન હુઈ જોતું તો જુવાન એક દાડો અહીંયા આયા પાછા અમરો કેસ કરવા મારું ઉપર બીજો કેસ એક તો થઈ ગયો ને બીજો કેસ કરવા આયા શું કર્યું તને ખબર છે માનસી ખબર સાહેબ ને વળી શું કી ખબર વળી કે આ તો કે દારૂડિયો છે ને અમે ગામમાં ધમાલ કરતો હોય અલ્યા કીધું દારૂડિયો તો હું શેઠનો છું આજકાલનો નથી તમારા બાપે ને મેં ઘણા કુણિયા ગાળીને દારૂ પીતો મેં દારૂ કેમ જ કે કીધું સાહેબ તો મારાથી બીવા મળે છે સાહેબ કીધું કે પૈસા બંધ થઈ ગયો એટલે કીધું શું ભાઈ બોલો કીધું ગરમી કેવી લાગે મારી હારી ગરમી તાપડે મતો દારૂ મારો હારો મળે ને જે તાપ જોવા પડે ને આજુબાજુ વાળો મારો હારો છે મેં આગળ તો જોવે નાયા હારો મતો 2 દાડા તો ઉલટી વોમિટ કેટલી છે મારે હારે પછી શું કર્યું મેં ખબર હું અહીંયાથી છૂટીને ડાયરેક્ટ જો અમરાન કીધું તે કર્યું છે ખોટું પણ કીધું તાર જોજી પરવું તમે ખોઈ બી હશો તમારા બાપને તારા એના બાપને આખું ખાનદાન ઉલાડી જવું છે તું જો ખાલી આ 15 દાડા સારું તાર ઘેર જા હવે તું ત્યારે તો હજી ન જાઉં મારે હજી થોડા 12 વાગે લે પછી લે 12 તો વાગે આગળ ના કાલ ના તું જાજી લે તું ઘેર જતો રહે જા તું ઘેર જતો હું ઘેર જતો તો તું એ ઘેર જતો રે હું હેડું તું એ ઘેર જાય ને હું એ ઘેર જઉં સારું એટલે કીધું તારા જબ્બેમ બનવું તો કીધું વટ થોડું કરજો માર ભાઈ આખા ગામના વટતા ના આવ્યું પછી તાર ઘરના આવી તો ઘણા દિન માર ભાઈ લે હું તો બત્તી લઈને ચાલના હેડી ગયા હોક આવું એમ તો તારા જબ્બેમાં આખ્યો ગોમ હું શું કરું ને તું હેડવાની વાત કરે તો પડતા નહીં ના કે તો છોડી રહ્યો વળી ટેન્શન મત લે એ તો બધું હેડેલિંગ કરતો આવડે આગળ જો આગળ પાછી પાછળ તાકજી તને ભેળો ઉડાડી જવું પાછો અમરાન તો ઉડાડતો પેલા ઘેર પહોંચ પછી ઉલાડજી મારી તો તમને પેલો છે થાય આખું મગજની પથારી ફેરવી નાખી અને અમરો આખા ગોમની માર કાધામ તૂટી જાય છે ને તોય કાપ્યા વગર મીઠતો નહીં ઓલે મફલર જે દાડ પડી વળે ને એ દાડે હાજુ નહીં રહે બેટા ને કે અને ઓલે દારૂડિયો આખા ગોમમાં ઓ રાખે છે એન પાસે જઈને આવેલો લાગે એન સિવાય વાતું ના કરે હા હવે ઉલાડ્યા સિવાય નહીં રહેવું એને ભલે જેલના હરિયા ગણવા પડી અમે દારૂડિયાને તારા જબ્બે બનાવો છો કે તૂટી દાહ અમે ભાઈ જેવો પૈસી રહ્યો લાય તારો હવે હેડવા છે મને
એટલે આ કાલની વાતનો બેઠો હતો હજી બધી પાવર આવ્યો નહીં સીધો પાવર ચારી આવશે એટલે આ નાથે વળી મને પાવર ના આલ્યો વળી દર ફીટ છે ને રાતનો પાવર વળી મારે જ વાળવાનો દાડાનો પાવર તો મારા નસીબમાં આવતો જ નહીં અને એક તો કોઈક આવ્યો હોત તો સારું હતું કોઈ લઈને નહીં આવ્યો નથી બત્તી નથી ફોન નથી કોઈ હારે કોઈ છે નહીં કે કોક કોમાવત એટલે હવે રાતના પાવરમાં તો કંટાળીએ દાડે હોય તો બાજુ કોઈ ચીક બેઠો હોય તો ટાઈમ પાસ તો કરો આવી ખરી રાતને ચે ટાઈમ પાસ કરે એ પાછો એકલા બેઠા બેઠા અમે તો ફોન ચલાવતી જ નહીં આવડતું શીખર હવે બેઠા બેઠા શું કરે તારી પાવર બાબાની વાત જુઓ બાજુ કોઈકનો પાવર હોય તો મજા આવે ચોક આવત તો ખરી પણ અત્યારે તો કોઈ આવતું જ નહીં લાઈટ થોડી વાર બે વાગે હમણાં બીવરાવું એ આ તો વાગશે લ્યા હવે બાવો આવ્યો અલ્યા આ પેલા તું આવ અને તમારે કોણ ઓળશો તમે મફલો દારૂડિયો દારૂડિયો મત હું દારૂ નહીં પીતો એમ એ તો હવે તમે ધનથે લાગ્યા હો ને કે દારૂ પીતો જ નહીં હું તને ખબર નહીં પીવાનું તો તમે વહેલા જ બંધ કર્યું પણ પહેલા તો તમને દારૂ ખબર હું શું પીવું તમે તો દેશી પીવો ના તમે બોલ બિલ મત કરો હું પાણી પીવું હા બીજું કોઈ તો પીતા જ નહીં હોય હું બીજું નહીં પીતો ખાલી દારૂ જ પીવું કેરી અંદર નહીં પીતા ઉનાળામાં બોલ બિલ મત કરો હવે શું કરવા મત કરો હમણાં તું 4 વાગે એટલે મારે લુકડો બગડે જો ઓ મેં મેલા દાંત ફરો છો ને ગુવેડા કોટ તમે ગુવેડા જ ફરવાના અલ્યા પ્રમદાડી લુકડો ખોલાયો સડી ગયો શું દેશી તને કેટલી વાર કહેવાય એટલે હું કેરી રા પીવું નહીં ખબર પડતી તને એટલે તું લે મેં ચાર કીધું કે તું દારૂ પીવે હે તો તું કે સડી ગયું શું સડી ગયું એ પેલો લેબડા ઉપર કોક પેલો લેબડા કાપા આપણે કોઠાર બોલાય તો ચિયો સડે બતાવજો મને એટલે આ બપોરે કહું હું એ ખબર હોય નહીં ગુવેડા ના આવી રહ્યા હો ગુવેડા જેવા અને તે મને મેલા કર્યા સડી નતો જો તારે અલ્યા દારૂ દારૂ હવે ચમ રોવે હે મને દારૂ જે કે તું એટલે દારૂ પીવે તો દારૂ કોણ તો મારી હો ઢક્કી યાર દારૂ પીને આવ્યો છે હું રા પીવું કેરીનો અલે પણ તું રહ પીવો કે પાણી પીવે તું દારૂ તો હારે પીતો જ હશે હું નહીં પીતો દારૂ કેરી રા પીવું આ ભાઈ કેરી રસ ભાઈ એમ બોલો સુખું સુખું અને તું હું દારૂ પીવું એમ